નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 3 થી 5 હોમ લર્નિંગ પ્રસારણ દૂરદર્શન ડીડી ગિરનાર અંતર્ગત ઓક્ટોબર માસની અંદર જે ધોરણ 3, 4, 5ની અંદર પ્રસારણ થાય છે એમના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. ધોરણ 3ની અંદર પ્રસારણનો સમય છે 9 થી 9:30 છે. ધોરણ 4ની અંદર પ્રસારણનો સમય છે 9:30 થી 10 છે અને ધોરણ 5ની અંદર પ્રસારણનો સમય છે એ 10 થી 10:30 વાગ્યાનો છે. આ રીતના દૂરદર્શન ડીડી ગિરનાર ઉપર જે પ્રસારણ છે એ થતું હોય છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 19/10/2020 એટલે કે 19 ઓક્ટોબર 2020ને સોમવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતી પુનરાવર્તન એકમ 4, ધોરણ 4ની અંદર ગુજરાતી પુનરાવર્તન એકમ 3 અને ધોરણ 5ની અંદર ગુજરાતીમાં અલગ દલગ, આવી રીતના ધોરણ 3, 4, 5ની અંદર ગુજરાતી ત્રણેય ધોરણમાં સોમવારના રોજ પ્રસારણ થવાનું છે. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો એમનો જે ઓક્ટોબર માસનો પ્રસારણનો સમય છે એમની વાત કરીએ તો ધોરણ 6નો પ્રસારણનો સમય છે એ 10:30 થી 11 વાગ્યાનો છે. ધોરણ 7નો જે પ્રસારણનો સમય છે એ 11:30 થી 12 વાગ્યાનો છે. અને ધોરણ 8નો જે પ્રસારણનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો રહે છે. આ રીતના પ્રસારણનો સમય દૂરદર્શન ડીડી ગિરનાર પર ઓક્ટોબર માસ પ્રમાણે થતો હોય છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો ઓક્ટોબર માસમાં 19 ઓક્ટોબર 2020 એટલે કે 19/10/2020ને સોમવાર ધોરણ 6ની અંદર ગણિત વિષયમાં પૂર્ણાંક સંખ્યાઓ અને સામાજિક વિજ્ઞાનમાં પૃથ્વીના આવરણો આ બે વિષયનું ધોરણ 6ની અંદર પ્રસારણ થશે. ધોરણ 7ની અંદર હિન્દી વિષયમાં દોહા અષ્ટક અને ગુજરાતીમાં બાનો વાડો આ બે વિષય અંતર્ગત ધોરણ 7ની અંદર પ્રસારણ થશે. અને ધોરણ 8માં વિજ્ઞાનમાં કોષ રચના અને કાર્યો અને ગુજરાતીમાં દીકરાનો મારનાર, આ રીતના પ્રસારણ છે ધોરણ 8માં થવાનું છે. તો સોમવારના રોજ આ રીતના ધોરણ 6, 7, 8ની અંદર પ્રસારણ થશે. પછી વાત કરીએ ધોરણ 9, 10ની અંદર તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે ધોરણ 9, 10નો એ 12 થી 1નો છે. અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. એ જ રીતના અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થતું હોય છે. અને ઓક્ટોબર માસ પ્રમાણે એમાં જે 11-12નો સમય છે એ પ્રસારણનો દૂરદર્શન ડીડી ગિરનાર ઉપર પ્રસારણનો સમય છે 3 થી 4 વાગ્યાનો રહે છે. અને એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 19/10/2020 એટલે કે 19 ઓક્ટોબર 2020ને સોમવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયમાં ઉર્જાના સ્ત્રોતો પ્રકરણ 14મું ભાગ 3 એ પ્રસારિત થવાનો છે. અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનમાં રાસાયણિક ગતિકી પ્રકરણ 4 ભાગ 2 છે એ પ્રસારિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કે અલગ અલગ ધોરણ પ્રમાણે કયા કયા પ્રસારણ છે થવાના છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સાથે તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી એમને પણ આ માહિતી છે ઉપયોગી થાય કે કયા ધોરણની અંદર કયા પ્રસારણ છે થવાના છે. સાથે બીજા ચેનલ પર ઘણા બધા બીજા વિડીયોઝ પણ મુકાતા હોય છે જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ શકે. તો એ પણ વિડીયો જોઈ લેજો. એ વિડીયો પણ ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. ઉપર વિડીયો સેક્શનમાં જોવા મળશે અને પ્લેલિસ્ટની અંદરથી તમે સરળતાથી મેળવી શકશો ત્યાંથી. અને ચેનલ પર બીજા નવા વિડીયોઝ છે મુકાતા રહેતા હોય છે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમે કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ. ટેક કેર.